પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેઇન્ટેડ લર્નિંગમાં. આજનો આ સેકન્ડ વિડીયો છે. હું તમને એક ટેકનિક આપવાનો છું. એ ટેકનિક છે આર્ટ ઓફ લર્નિંગ. યાદ કરવાની કળા અથવા તો ભણવાની કળા, લર્નિંગની કળા હું તમને શીખવાડવાનો છું. જેમાંથી પહેલો વિડીયો ઓલરેડી અપલોડ કરી ચૂક્યો છે. એ હતો કોન્સન્ટ્રેશન પાવર ઉપર. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ એ મેમોરી પાવર ઉપર ચર્ચા કરવાના છીએ. આના પહેલાંનો વિડીયો જો તમે જોયો ન હોય તો તમે યુટ્યુબમાં જઈ શકો છો, ત્યાં પણ મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, આઈ બટન ઉપર ક્લિક કરશો તો પણ તમને મળી જશે. ઓકે ડિયર સ્ટુડન્ટ્સ, હવે આપણે વાત કરીએ મેમોરી પાવર. ભાઈ, મોટા ભાગના વિદ્યાર્થીઓની સમસ્યા શું હોય કે વાંચવા બેઠે પણ યાદ ન રહે. ગણિતના સૂત્ર જ્યારે દાખલા કરવા બેઠે ક્યારે ભૂલાઈ જાય, આવું બધું થાય ને. મોટા સવાલ જવાબ યાદ ન રહે, વાંચવામાં મન ન લાગે, કંટાળો આવે, બગાસા આવે, ઊંઘ આવે, માથું દુખે, કેટલાક પ્રશ્નો થાય. અને ઘણી વાર તો એવું થાય કે ભાઈ પાકું કર્યું હોય ને તો તમને હમણાં બધું યાદ હોય, કલાક પછી 50% ને પછી એક દિવસ પછી પેપર દેવા જાઓ તો બધું ઢૂમ થઈ જાય. આવું થાય કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, કેટલીક એક્સરસાઇઝ છે. આજે હું તમને 3 એક્સરસાઇઝ આપવાનો છું. આ 3 એક્સરસાઇઝ તમે કરશો તો તમારો મેમોરી પાવર વધશે. તો મેમોરી પાવર વધારવા માટે પહેલી જે એક્સરસાઇઝ છે એ એક્સરસાઇઝ કઈ છે? તમે જુઓ, મેમોરી પાવરની આપણે વાત કરવાના છીએ ને પહેલો જે છે એક્સરસાઇઝ એ છે કલર ટ્રીક. બરાબર, કઈ છે? કલર ટ્રીક છે. હવે કલર ટ્રીકની અંદર શું તમને અહીંયા મારી પાછળ દેખાતું હશે, જુઓ અહીંયા બધા અલગ અલગ કલરમાં અલગ અલગ કલરના નામ લખ્યા છે. અહીંયા ઓરેન્જ છે પણ લખ્યું છે પિંક કલરમાં, બ્લુ છે પણ લખ્યું છે ગ્રીન કલરમાં. તો તમારે શું કરવાનું છે? કલર વાંચવાના છે. જે લખ્યું છે નથી વાંચવાનું. દાખલા તરીકે તમારે વાંચવાનું છે પિંક, ગ્રીન, બ્લુ, બ્લેક, બરાબર, પછી વ્હાઇટ, રેડ, બ્લેક. આવી રીતના તમારે વાંચવાનું છે. આ આખું પેજ તમે જો આ રીતે વાંચી ગયા, તમારે ઓરેન્જ નથી વાંચવાનું. તમારે શું વાંચવાનું છે? પિંક, ગ્રીન, બ્લુ, પછી અહીંયા જે છે બ્લેક, વ્હાઇટ, રેડ, બ્લેક. આવી રીતના આખું પેજ વાંચી જવાનું છે. તમે આખું પેજ જુઓ, અહીંયા સ્ક્રીન ઉપર આવી ગયું છે, તમે સ્ક્રીનશોટ લઈ લો. આખું પેજ તમે જો વાંચી ગયા ને તો ક્યાંક ને ક્યાંક અટકશો. આવું 25-30 વાર તમે પ્રેક્ટિસ કરો, રોજ 5 મિનિટ પ્રેક્ટિસ કરો, તો આનાથી તમારા બ્રેનના ન્યુરોન્સ જે છે વધારે સ્ટ્રોંગ થશે, તમારા ન્યુરોન્સ એક્ટિવ થશે અને એના કારણે તમારી મેમોરી પાવર છે ને એ વધશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો આ કોન્સન્ટ્રેશન વધારવા માટે, મેમોરી પાવર વધારવા માટેની એક્સરસાઇઝ છે. આ એક્સરસાઇઝ તમારે હરરોજ કરવી જોઈએ. અહીંયા સ્ક્રીન ઉપર આનું આવી ગયું છે. તમારે રોજ આ 5 મિનિટ મહેનત કરવાની છે. તો આનાથી શું થશે? તમારા બ્રેનના ન્યુરોન્સ છે ને એ વધારે સ્ટ્રોંગ થશે. ઓકે, બીજી ટેકનિકની વાત કરીએ પહેલા વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર અહીંયા આવી ગયું છે પેન્ટેડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, કે જેની અંદર ધોરણ 9 થી લઈને 12ના વિદ્યાર્થીઓ માટે છે. ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, ગુજરાતી જેવા દરેક વિષય, 12મા વાળા માટે અકાઉન્ટ, સ્ટેટિસ્ટિક્સ જેવા દરેક વિષય સાથે એવરીડે લાઈવ લેક્ચર હોય છે 2 કલાકના. મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય છે, બ્લુ પ્રિન્ટ હોય છે. તમામ ગુજરાતના વિદ્યાર્થી સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકો છો. અને સૌથી અગત્યની બાબત, ગેમ રમતા રમતા ભણી શકો છો અને મોજ કરી શકો છો. સેકન્ડ ટેકનિકની આપણે વાત કરીએ ભાઈ. આપણી સેકન્ડ ટેકનિક છે ને એનું નામ છે ફિંગર ટિપ્સ. બરાબર ને? આ ફિંગર ટિપ્સ આપણી આ જે હાથના આ આંગળીઓના જે છેડા છે ને ભાઈ, એ બહુ અગત્યની ઉપરવાળાની આપણા પાસે એક નેમત છે, એક કૃપા છે. આ જે ફિંગર ટિપ્સ છે ને એ તમે જ્યારે પણ, તમે જેટલા પણ સક્સેસફુલ વ્યક્તિને જોશો, ઇલોન મસ્ક હંમેશા આવી રીતના કરે. બરાબર ને? જ્યારે પણ ઇન્ટરવ્યૂની અંદર, કારણ કે આ લોકોના ઇન્ટરવ્યૂ લેવાતો હોય ને તો આખી દુનિયા જોતી હોય, તો જ્યારે કોઈ પણ એને રિપોર્ટર સવાલ પૂછે અને એને આડોઅળો જવાબ ન અપાઈ જાય, એના માઇન્ડ ઉપર એ કંટ્રોલ કરી શકે, એટલા માટે એ હાથ આવી રીતના રાખે. માર્ક ઝુકરબર્ગના પણ ફોટોસ જોજો. કોઈ પણ મહાન વ્યક્તિ ના તમે ફોટોસ જોશો તો એ જ્યારે વાત કરતા હશે, મીટિંગ હશે, કોઈ જવાબ આપતા હશે, ત્યારે એના હાથ આ પોઝિશનમાં છે. કેમ? કારણ કે આપણી આંગળી, આ બધા જે પોઈન્ટ છે ને એનાથી આપણા બ્રેનના જે ન્યુરોન્સ છે ને એક્ટિવ થાય અને એ એક્ટિવ થવાના કારણે એને ભૂલ ન પડે, એનો કોન્સન્ટ્રેશન પાવર વધે, મેમોરી પાવર વધે. તો ડિયર સ્ટુડન્ટ, જ્યારે પણ તમે લર્ન કરવા બેઠો ને ત્યારે ઘણી વખત આપણને વાંચતા વાંચતા બીજા બધા વિચારો આવે. તમે વાંચતા હો, વિજ્ઞાન વાંચતા હો, સમાજ, પણ વિચાર તમને બીજા આવવા મળે. તો તમારે શું કરવાનું છે? વાંચતા વાંચતા તમારે આ ફિંગર ટિપ્સ જે છે ને આને આ તમારે પોઈન્ટ આપવાના છે.
તો આ પોઈન્ટ આપવાના કારણે તમારો બ્રેન છે ને એક્ટિવ રહેશે અને તમે બીજા વિચારોમાં નહીં ચડી જાઓ. આના કારણે તમારું માઇન્ડ છે ને વધારે શાર્પ થશે. એટલા માટે જ્યારે તમે ફ્રી હો, આખા દિવસમાં જ્યારે નવરા બેઠા હોય ત્યારે આ પ્રેસ કર્યા કરો. આવી રીતના પોસિબલ હોય તો તમે વાંચો. વાંચવાની અંદર તમે આ કરશો અથવા તો આ મૂવમેન્ટ રાખશો, આ પોઝિશન રાખશો, એના કારણે તમારા બ્રેનના જે ન્યુરોન્સ છે ને વધારે સ્ટ્રોંગ થઈ જાય છે. છેલ્લી મેથડ ભાઈ, આપણે કેવી રીતના આપણું જે છે એ મેમોરી પાવર વધારવાનું, તો ભાઈ હાર્ડ ટાસ્ક આપો. આપણા હાર્ડ સિચ્યુએશન્સમાં આપણું બ્રેન નાખો. રોજ સવારે તમે કોલગેટ કરો છો તો શું કરશો? ડાબા હાથની અંદર તમે બ્રશ પકડશો અને જમણા હાથથી કોલગેટ એના ઉપર નાખશો. બરાબર ને? આવી રીતના કરતા હોય. પણ ઊંધું કરો. જમણા હાથે તમે બ્રશ પકડો, ડાબા હાથે તમે એના ઉપર કોલગેટ લગાડો. તમે આ એક્સરસાઇઝ કરો. આ તમારું બ્રેન જે છે, આ હાથ આમ હેઠે નીચે થાય અને અહીંયા આ વાગે. આ એક્સરસાઇઝ કરો. તો આ એક્સરસાઇઝ જે છે ને એ તમારા બ્રેન્સના શું કહેવાય કે ન્યુરોન્સ વધારે સ્ટ્રોંગ કરશે. એક હજી એક્સરસાઇઝ છે. તમારા મગજને એવું કામ આપો ને કે બોસ એ પહેલાં નથી કર્યું, તો એના કારણે તમારી મેમોરી પાવર વધે. કારણ કે મગજને એક નવું ટાસ્ક મળે છે. દાખલા તરીકે બીજી એક્સરસાઇઝ કહું, તમે અહીંયા વી કરો ને અહીંયા આમ કરો. બરાબર? પછી તમે ફોર એક્ઝામ્પલ આમાં વી કર્યું ને આમાં આવી રીતના કરો. આ સ્પીડમાં થાય ને ભાઈ આ બે એક્ટિવિટી, તો આપણા બ્રેઇન જે છે કે નહીં એ જોરદાર જબરદસ્ત કામ કરે. એક છેલ્લે ટાસ્ક પણ હું તમને આપવાનો છું. એક વસ્તુ તમે પણ કરી શકો છો કે નહીં, આપણે જોવાનું છે. બરાબર ને? શું કરવાનું છે? એક ત્રીજી એક્સરસાઇઝ, આંખો બંધ કરીને કોમેન્ટમાં તમારું નામ ટાઈપ કરો. આંખો બંધ કરીને. તમારાથી થાય છે કે નહીં? કરો. મને કોમેન્ટ લખો કે સર મારું નામ આ છે, મેં આંખો બંધ કરીને ટાઈપ કર્યું છે. આંખો બંધ કરીને પહેલાં તમારું નામ ટાઈપ કરો અને પછી લખો સર મારાથી થઈ ગયું અને કોમેન્ટ પેસ્ટ કરો. જોઈએ કેટલા વિદ્યાર્થીઓને આ થાય છે. તો તમે પાણી પીવો છો, જમણા હાથે પાણી પીવો છો. બરાબર ને? તો તમે હવે એવું કરો કે ડાબા હાથે પાણી પીવો. તમે રાઈટી છો ને તો ડાબા હાથેથી લખી નથી શકતા, પણ ક્યારેક નવરા બેઠા હોય ને તો ડાબા હાથે લખવાની પ્રેક્ટિસ કરો. તો આ બધી વસ્તુ કરવાથી શું થશે? તમારો માઇન્ડ છે ને એક્ટિવ થશે. તમારા માઇન્ડના ન્યુરોન્સ છે ને વધારે સ્ટ્રોંગ બનશે ને એકબીજા સાથે કનેક્શન બનાવશે. એના કારણે તમારું આઈક્યુ વધી જશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આ નાની નાની એક્સરસાઇઝ ફરીથી. પહેલી એક્સરસાઇઝ કઈ હતી ભાઈ? તો કે પહેલી એક્સરસાઇઝ હતી ને એ હતી કલર ટ્રી. તમારે વાંચવાનું છે અહીંયા પિંક, ઓરેન્જ નથી વાંચવાનું, પિંક, પછી ગ્રીન, પછી બ્લુ, પછી બ્લેક, પછી વ્હાઇટ, રેડ, બ્લેક. આવી રીતના આખું પેજ તમારે વાંચવાનું છે. આનાથી તમારું માઇન્ડ વધારે સ્ટ્રોંગ થશે. એના પછી બીજી એક્સરસાઇઝ કે તમે વાંચતા હો ત્યારે તમારી ફિંગર ટિપ્સ જે છે આને પ્રેસ કરે રાખો, અથવા તો આવી રીતના રાખો. તમે જ્યારે પાકું કરતો હોય ને ત્યારે આવી રીતના પાકું કરો. રાઈટ? તો તમારું માઇન્ડ છે બીજા વિચારોમાં નહીં વ્યૂ જાય. પછી તમે તમારી જાતને જે આપણે હાર્ડ, બરાબર ને, તમારા માઇન્ડના હાર્ડ સિચ્યુએશન્સની અંદર નાખો. તમે જમણા હાથે પાણી પીવો છો, ડાબા હાથે પીવો. તમે કોઈ બ્રશ કરો છો એ જમણા હાથે કરો છો, ડાબા હાથે બ્રશ કરો. થોડુંક આડું થશે, પણ 2, 5, 8 દિવસની અંદર તમને પ્રેક્ટિસ થઈ જશે. ડાબા હાથે લખવાની ટ્રાય કરો. કોલગેટ જે છે એ તમે ડાબા હાથે કાઢો. તો તમારા માઇન્ડને નવા ટાસ્ક મળશે. એના કારણે ન્યુરોન્સ વચ્ચે કનેક્શન વધારે સ્ટ્રોંગ બનશે અને તમારું માઇન્ડ વધારે એક્ટિવ બનશે અને મેમોરી પાવર છે ને તમારો વધવા લાગશે. આશા રાખું છું કે આ 3 ટેકનિક છે ને બોસ જામો પડી જશે. તો કોન્સન્ટ્રેશન પાવર ઉપર, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. બીજો વિડીયો છે મેમોરી પાવર ઉપર, અને હવે ત્રીજો વિડીયો જે આવવાનો છે એ એપ્લિકેશન્સ પાવર ઉપર આવવાનો છે ભાઈ. એ હું તમને નેક્સ્ટ વીકની અંદર અપલોડ થઈ જશે. તો તમે પહેલી વખત જુઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો. અને તમે 1-2 મહિના પછી જો આ વિડીયો જોતા હોય તો આ ત્રીજો વિડીયો પણ આવી ગયો હશે. ચેક કરી લેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. Painted, painless learning.